એમને થયું કંઈ કે હું કવિતાઓ મારી કઈ લખેલી છે, જૂની કઈ લખેલી ઘરમાં કે મારી આમાં પડેલી છે, એ બધી ભેગી કરીને હું કવિતાનું કોઈ પુસ્તક પ્રગટ કરું. એટલે એમને અમદાવાદમાં ગઈ વખતે આવ્યા અને આ પુસ્તક એમનું પ્રગટ થયું અને એ કવિતાઓનું વિમોચન પણ ત્યાં અમદાવાદ હતું. એ વખતે સાથે હું પણ ઉપસ્થિત હતો. એમની કવિતાઓ સરસ લગી. કાવ્યત્વની દ્રષ્ટિએ કદાચ આપણે ઉમાશંકર જોશી કે બીજા કવિઓની તુલનામાં ન મૂકી શકીએ, પણ એમને અમેરિકામાં રહીને જે પોતાનું હૃદય આ કવિતામાં ઠાલવ્યું છે, પોતાના વતનનો પ્રેમ, પોતાની માતા પિતા પરિવારનો પ્રેમ, પોતાના બાળકોનો પ્રેમ, એ બધી કથા અહીં વ્યક્ત કરે છે અને સરસ કવિતાનો સંગ્રહ બનાવ્યો. અને આ બેન એ પ્રમાણિત છે, આ બેન પોતે સાચા છે. એમને સત્યતા, જે કંઈ સત્ય લાગ્યું, જે કંઈ અનુભવ્યું એ બધું લખી દીધું. એમને જરાય ધામ કર્યો નથી, બનાવટ કરી નથી. જે કંઈ હતું હૃદયમાં એ ઠાલવી દીધું છે કવિતા. અને ક્યારે ઠાલવી શક્યા કે બંને બાળકોને ભણાવી દીધા, નૈયા સાસરે ચાલી ગઈ અને અમી ઘરમાં આવી ગઈ, ખેલન પણ ભણી ગયો. આ બધું બની ગયા પછી એમને થયું કે પેલું હૃદય એમનું હતું સાચવી રાખેલું કવિતાનું, એમ હતું કે આમાં કવિતા તો અંદર હૃદયમાં સંગ્રહાયેલી હતી. એટલે એમને જૂની કવિતાઓ બધી ભેગી કરી દીધી અને થયું કે મારે કંઈક કરવું છે, મારે કંઈક કરવું છે. અને અમેરિકામાં આવ્યા પછી કોઈ સ્ત્રી કવિતાઓ લખે અને એનું કાવ્યનું પુસ્તક પ્રગટ થાય, એ બધું શક્ય નથી. અહીં આવે પછી અટવાઈ ગયા હતા રસોડામાં, વાસણમાં હજવામાં કે નોકર ચાકર મળે, કંઈ મળતું નથી. અહીં આખો દિવસ તેનું કામ જ કરવું પડે. એમાં અટવાઈ ગયેલા છતાં એમના હૃદયમાં એમ હતું કે મારે કંઈક કરવું છે, કંઈક કરવું છે. અને એ કવિતાઓનું પુસ્તક પ્રગટ્યું અને એમાં એમને મદદ કરી છે સુભાષભાઈ. સુભાષભાઈ ન હોય તો શું, પુશ કરનાર હતા એમનું ફેમિલી અને સુભાષ એમને ખૂબ જ પુશ આગળ વધાર્યા અને એમના વિશે મદદ એમને બધાઈ. અને આ પોતે એક સરસ મજાનું પુસ્તક આપણી સમક્ષ એમને પ્રગટ કર્યું. હવે વિચાર કરો કે સ્ત્રીનું કાર્યક્ષેત્ર અલગ છે. બધા જ લોકોએ બહેનો આગળ આવી જોઈએ તેવું બધા જ લોકો માને છે, પણ સ્વીકાર છે કેટલાય સવાલ છે. ભારતમાં પણ સ્ત્રીઓને આગળ લઈ જવાની મુવમેન્ટ શરૂ થઈ છે, પણ ઘરમાં કેટલા સ્વીકારે એ પણ સવાલ ઇન્ડિયામાં પણ ઉભો થયો છે. પણ ગીતાબેનને તો એમના પતિએ સ્વીકારી ગયા, જાઓ આગળ વધો, લખો લખો. એમને લખી. એમની કવિતાનો જન્મ થયો છે બામાંથી. માતા પ્રત્યેનો અનહદ પ્રેમ હતો. માતા પિતા અહીં આવ્યા, પોતાની બા વિશેની કવિતા, બા તમે રહી જાઓ ને થોડા દિવસ, અને રહી જાઓ એમ કહીને એ અહીંની જે વેદનાઓ છે તેની માહિતી વ્યક્ત કરી કે અમેરિકા કેવું છે. અહીં તો કોઈ સિનિયરો રહી શકતા નથી. ઘણા લોકો અમારે ત્યાં સિનિયરો આવીને ગ્રીન કાર્ડ ફાડીને ફેંકી દે છે કે અમારે અમેરિકા જવું નથી. ભલે ગમે તેવું હોય, સોનાથી મઢેલું હોય, ડોલરના ઝાડ ઉગતા હોય, તો અમારે જવું નથી અમેરિકામાં. અમે કે જાવ ને મજા આવશે, પણ ના ના, રસ્તાઓ પણ જોવા નથી. કારણ કે એ લોકોને અહીંની એકલતા સતત પજવતી હોય છે અને માણસ પોતાના હૃદયની વ્યથાને કથાને કશું કોઈને આગળ વ્યક્ત કરી શકે નહીં. અમારા ઇન્ડિયામાં તો બધા ખુલ્લા મેદાનો, બધાના મકાનો ખુલ્લા, બારણાઓ પણ ખુલ્લા જ રહે, રોડ ઉપર સૂઈ રહેનારા લોકોની સંખ્યા પણ હજારોની, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીં તો બધા બારણા બંધ, બારીઓ એ બંધ, કશું ખુલવાનું જ નહીં. અને બધા લોકો કેવી રીતે આમાં કેવી રીતે જીવાય, એટલે બધા લોકોને ભાગે. એટલે આજે પણ ગીતાબેન અહીં છે. 1981 થી અહીં 33 વર્ષથી વધારે વર્ષ એને પૂરા કર્યા, છતાં એમના હૃદયની અંદર પોતાના વતનનો પ્રેમ એ સતત પજી રહે.
અને વતનનો પ્રેમ તો ખરો, માતૃભૂમિ પ્રત્યેની એટલી ભાવના અને ત્યાં માતા પિતા પ્રત્યેની લાગણી, આ બધું સતત એમને પજવ્યું અને વ્યથામાંથી કવિતાનો જન્મ થયો. કોઈ પણ વ્યક્તિ કવિ બને છે ત્યારે એનું હૃદય વલોવાય, હૃદયમાં સરવરણ ઊભો થાય, એની વેદનાની આગ અંદરથી પ્રજ્વલિત બને, પછી એ કવિતાના રૂપમાં પ્રગટ થાય. કવિ, સુખી લોકો કવિ થઈ શકતા નથી. જેનામાં વેદના પડેલી છે એ કવિ બની શકે છે. અને ગીતાબેન કવિ કેમ બન્યા? એમનો સુખી સંસાર હતો, બાળકો અને પતિ બધા કરતી સુખ મળ્યું, પણ વેદના છે માતૃભૂમિ પ્રત્યેની, વેદના છે માતા પિતા પ્રત્યેની, એમના પિતા પ્રત્યેનો, માતા પ્રત્યેનો આ વેદના કવિતાના સ્વરૂપે પ્રગટ થઈ અને ભારતીય સંસ્કૃતિ એમના કાવ્યમાં સતત નીચોવાયેલી જોવા મળે. એ સંસ્કૃતિ એ સરસ સામાન્ય છે. આપણે ગમે આ કામ કે આવી ભારતીય સંસ્કૃતિને પડે વ્યક્ત કરી શકે, એમ પડે વ્યક્ત કરે, અને જાણે એમનું હૃદય ત્યાં હોય અને શરીર વહી હોય એવું આ કવિતાઓ પર તમને લાગે. એટલે હું એમને ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું કે ભલે કાવ્યત્વની દ્રષ્ટિએ એમના કાવ્યો ઉચ્ચ કક્ષાએ ન મૂકી શકીએ, પણ એમના કાવ્યમાં પારિવારિક ભાવના, એમના કાવ્યમાં જીવનની ફિલોસોફી, જીવનનો જે રંગ એમને બતાવે એટલો બધો ઊંચો બતાવે છે કે ખરેખર હું ગીતાબેનને લાખ અભિનંદન આપું છું. એમની સુંદર અને ખરેખર એમને કહું છું કે બીજું પણ લખો. એમને વિચાર કરે છે હું શું લખું. અરે લખવાનું ઘણું બધું તમારી પાસે છે, તમે વિચાર કરશો તો ઘણું બધું જડશે. કારણ કે એમના હૃદયની અંદર કાવ્યત્વ પડેલું છે, કવિની ઉર્મિઓ પડેલી છે, ભાવના પડેલી છે, અને બળ આપનાર આખું પરિવાર પાછળ પડેલું. અને એમને આ બળ મળે તો જરૂર આગળ આવશે અને પોતાના જીવનને ધન્ય બનાવશે. આજે હું એમને અભિનંદન આપવા માટે અમદાવાદ થઈ આવ્યો. એટલા માટે અમદાવાદમાં કવિતાનું પુસ્તક પ્રગટ થયું ત્યારે મારી ઉપસ્થિતિ હતી. મેં આ પુસ્તકની બધી કવિતાઓ વાંચી ગયો. અંગ્રેજીમાં 4-5 કવિતાઓ છે, બાકી બધી ગુજરાતીમાં કવિતાઓ. પણ આ કવિતાઓ તમે વાંચજો, તમે માનજો કે આ સ્ત્રીના હૃદયમાં, એના ઊંડાણમાં કેટલો બધો પ્રેમ પડેલો છે. એમને ફિલોસોફી આપી છે કે તમારે જીવવું હોય તો જીવવા માટે સૌથી અનિવાર્ય એલિમેન્ટ પ્રેમ, લવ છે. જો તમે પ્રેમને નહીં સમજી શકો, પ્રેમને પામી નહીં શકો અને પ્રેમ આપી નહીં શકો તો તમે પ્રેમ મેળવી નહીં શકો. અને પ્રેમ વિના માનવી કદી જીવનથી લંગડો બની જવાય. અને એનું લંગત્વ દૂર કરવા માટે આ કવિતાઓ પ્રેમ સ્વરૂપે રહે, અંદર પ્રેમ ભરેલો દરેક. કેટલો બધો પ્રેમ છે. તમે જુઓ કે એમને કહી દીધું છે એક વાક્યમાં પણ ઘણીવાર કે તમે તમારે જીવનમાં સફળ થવું હોય, તમારે જીવનમાં કંઈ પ્રાપ્ત કરવું હોય તો તમે તમારા હૃદયને ખુલ્લું રાખજો અને બીજાઓ વ્યક્તિઓ સાથે પ્રેમ કરવાનું તમે ભૂલતા નહીં. કોઈ પણ સ્વરૂપમાં પ્રેમ કરો, આગળ વધતા જાઓ. આ એમનો સંદેશ આપણી સમક્ષમાં મૂક્યો છે. આજે તમારી વચ્ચે હું મહેમાન તરીકે આવ્યો. રોહિતભાઈએ મારો પરિચય પણ આપ્યો. ઇન્ડિયામાં રહીને મારે બધું જ ગુજરાતીમાં કામ કરવાનું હોય, સતત લખવાનું પણ ગુજરાતીમાં હોય, એટલે અંગ્રેજી સાથેનો મારો સંબંધ કરો, સમજી શકું કરો, પણ એની એક્સપ્રેશન કરવું, એનાલિસિસ કરવું એ મારા માટે કઠિન હતું. એટલે મેં તમારી આગળ ગુજરાતીમાં વાત કરી છે. આ બધા ગુજરાતના પ્રેમી છે, એટલે મને લાગે છે કે મને માફ કરશો. મેં એક સરસ વાત તમારી આગળ કરી અને ગીતાબેનને લાખ અભિનંદન આપીને ભેગો છું. સૌનો આભાર. શરૂ કરી ત્યારે એમનો એક પગ અમેરિકામાં હતો, જરાક ઢીલું લાગતું હતું, પણ જરાક વાત પછી એમને પગ મૂકો અમદાવાદમાં અને ગુજરાતીમાં શરૂ કર્યું. અને પછી આપણે સાંભળીએ કે વાહ ભાઈ વાહ, ક્યાં વાત હે. મતલબભાઈએ જે વાત કીધી, લેડીઝ એન્ડ જેન્ટલમેન, give him a big round of applause. Just one more personal thought on Muffatbhai's speech. After listening to Muffatbhai, this is what came to my mind, that the big difference between Amdavad and America is that after his speech, you start seeing
a little disorder in the order of America. And you start seeing a little order in the huge disorder of Amdavad. Thank you. We shall now have Kalen introduce our chief guest, Mayor. And before he comes up, I'd like to know if anybody could get the answer of that question I asked earlier, which is the most... Huh? No, the answer is the checkbook. I thought the answer was going to be Facebook. So, friends, family, it's my honor to introduce our chief guest, the gentleman sitting next to me. And for most of us, he doesn't really need to be introduced. That's because he's such a familiar face at all community events, big or small. He's actually present throughout the community, and he's very active. And he's not just a friend of the Indian community, but we feel like he's a real member, and we're really happy about it. Just going to say a few quick words about the mayor. So, Dr. George Van Dusan, he has a PhD in history from Loyola University. He supports education. He teaches U.S. history and government at Oakland Community College. He's been our mayor since 1999, so that's about 11 years. And before that, he worked for 26 years for U.S. Congressman Sidney Yates. He's an active member of many institutions. He's a past board member and secretary of the Temple Judea Mitzvah, and he's also a current active member. Probably notably, he's the grandpa to a current young man who's studying at a Skokie grammar school. His wife and he have been residents of Skokie since, let's say, more than 25 years, since 1975. Without further ado, ladies and gentlemen, I'd like to invite Mayor George Van Dusan to say a few words. Mr. Mayor. Thank you so much. That was a wonderful introduction. I would like to take just a moment to also introduce another friend of yours and mine, Trustee Pramod Shah. Trustee? Trustee Shah already has begun to make his mark on the village board, particularly in matters dealing with the village budget, and that is not an easy subject to master in such a short period of time. You should be very proud of the work that Trustee Shaw has done. My father once told me that when you're called upon to speak at a moment like this, that you should be bright, be brief, and be gone. So I shall do that. But I did want to take a moment to stop by in accepting the invitation of Geeta Bhatt, and to express my gratitude and my congratulations to Geeta on the publication of her collection of poems. I don't understand the ones in Gujarat, but I do understand the ones in English. And I think that there is a very special place in heaven for poets. I didn't know until this afternoon that there was a special place in hell for poets as well, but the heaven part I've always felt confident about. And the reason why is that it takes a tremendous amount of courage to not just be a writer, but to also be, even more so, a poet. You put yourself out there. You express your thoughts. You try to explain the rhythms of life, and you subject yourself to all kinds of observations by all kinds of people. And as was mentioned in this morning's introduction, you are subject to all kinds of criticism. But it's that criticism that's provoked by poetic thought that makes all of us get out of our comfort zone.
And in so doing, it makes all of us grow and become more of the human experience. So we owe a deep gratitude to those who write poetry, who challenge the way we live, and who force us to think and understand those parts of life that maybe we would prefer not to. It is always more comfortable to remain within our own comfort zone. So whether you are from heaven or hell, whether you are chained to a desk or not, please let's give a round of applause to Geeta for her courage in challenging all of us. And I think we also should give a round of applause to Sam for encouraging Geeta in her effort. And Geeta, I know living with Sam is nothing but heaven. So, ladies and gentlemen, thank you so much for having me this afternoon. I appreciate the opportunity to be with you at this wonderful family celebration. It's a pleasure to see all of you. Thank you. Brother of Geeta Bhatt. And this is the poem wrote. This is the poem she wrote in 1969. Okay. Start. बजूरी तू पढ़ा गाना रमूने पढ़ भूल कीना ने न फूलोय गाड़ी मचड़ गयो मातनी आंखनु मोतीड़ू कर गयो आव देने बजूरी तू पढ़ा गाना रमूने पढ़ भूल कीना ने न भूलोय गाड़ी मचड़ गयो मातनी आंखनु मोतीड़ू कर गयो आव देने बजूरी तू पढ़ा श्वेत सुमारी सुरमाल पहरी ऊपर कफनी लानी पहरी चालो सावज सादो सीधो कॉलेज में भणवाने निवड़ो दिन गया ने रात गई कई महीना ने
That was really touching. Thank you. Thank you, Geeta Bhatt. I'm now going to ask Mr. Shah and Mr. Mukesh to come on stage. There'll be award presentation by the mayor of Skokie on behalf of the organizations. Mukesh Bhatt.